સિમ્ટમ્સ થોડા જોવા છે તમારે. એક્સટર્નલ સિમ્ટમ્સ પણ છે જે બીજાને બી ખબર પડે. એટલે આપણે કેટલાકને કહેતા નથી કે તમે બહુ ડિપ્રેશનમાં લાગો છો બેન, એવું આપણે કહીએ છીએ ને, તો કે મનપૂર્વક જ્ઞાનના કારણે તો નહીં ને. ડિપ્રેશનના એક્સટર્નલ સિમ્ટમ્સ બી હોય અને ઇન્ટરનલ તો હોય જ. ઇન્ટરનલ તો તને જ ખબર પડે, પણ એક્સટર્નલ સિમ્ટમ્સ બી હોય જેનાથી તું ડિટેક્ટ કરી શકે કે ના આવું છે મારે. એટલે મને મારી નેગેટિવિટીનો ખ્યાલ નથી, પણ આ એક્સટર્નલ સિમ્ટમ્સ બતાડે છે કે આઈ એમ એટલીસ્ટ સે 5% ઇન્ટુ દેટ ડિપ્રેશન. વધારે નથી એટલે તને કોઈ ઉપચાર કરવો નથી. પછી તો એક્સટર્નલ સિમ્ટમ્સમાં નંબર 1, નો ઇન્ટરેસ્ટ ઇન યોર ડેલી વર્ક. જમવાનો બી રસ નહીં, નાહવાનો બી રસ નહીં, નિત્યક્રમનો બી રસ નહીં, ગુરુવંદનમાં બી રસ નહીં, સ્વાધ્યાયમાં બી રસ નહીં. નો ઇન્ટરેસ્ટ ઇન એનીથિંગ. શુભમાં નથી, અશુભમાં છે એમ નહીં, અશુભમાં બી નહીં, શુભમાં બી નહીં, દૈહિક કાર્યમાં બી નહીં, સેવાના કાર્યમાં બી નહીં, સાધનાના કાર્યમાં બી નહીં. આવા ફેઝિસ તો તમને આવ્યા જ હશે, પણ એ ઝટ નીકળી ગયું એટલે તમને કે બહુ આમાં ઊંડાણથી વિચાર કરવાની જરૂર લાગી નહીં. પણ દિવસો મહિનાઓ સુધી ચાલે તો યુ આર સ્લીપિંગ ઇન્ટુ ડિપ્રેશન. અત્યારના તું નીકળી શકે. આમ ખંડેરિયાએ જ કીધું કે પેલું સ્પાઇનનો બહુ પ્રોબ્લેમ થાય તો બહુ મોડું કરવા કરતાં જલ્દી ઓપરેશન કરી દે તો જલ્દી પૂરા સારા થઈ જવાય. અને જો લાંબુ કરીને કરે તો અમુક ચીજ જે ડેમેજ રહે ને તે પછી ડેમેજ જ રહે. એવી રીતે જ તમે લંબાવો છો કે ના ના, નો મિરેકલ્સ. પંચમ કાલમાં તું આમ રસ્તા પર જાય ને તારું ચીરહરણ થાય તો કોઈ કૃષ્ણ આવવાનું છે? નહીં આવે. પેલી બસમાં થયું રેપ અને પેલું થયું ને આટલા લોકો હતા, કોણ કઈ બધા ભાગી જાય છે કે અમારું ન થઈ જાય. એવું કોઈ નો મિરેકલ્સ. અને હોય મિરેકલ્સ હોય તો તારે જ કરવા પડશે. તારા જ વિચારોથી, તારા જ જ્ઞાનથી તારે ચમત્કારો કરવા પડશે. ડોન્ટ વેટ ફોર ધીસ ટુ એન્ડ. યુ કેન પુટ અ ફૂલ સ્ટોપ. You can put a full stop. Why aren't you doing? You don't have time? You don't have time? આમ અડધો કલાક સાથે બેસી અને વિચારવું કે એક્ઝેક્ટ મારા ડિપ્રેશન બપોરના આવશે કોઝિસ અને કાલે સવારના આવશે રેમેડીઝ. You don't have time? This is going to affect every part of your life because you are depressed. એટલે પહેલાં ધર્મ ક્ષેત્ર પર સ્ટાર્ટ થશે, પછી વ્યવસાયના ક્ષેત્ર પર થશે, પછી તને સારા કપડાં પહેરવાનું બી મન નહીં થાય, સારા દેખાવાનું મન નહીં થાય, કશે જવાનું મન નહીં થાય, કોઈની સાથે બોલવાનું બી મન ન થાય. યુ આર પુશિંગ યોર સેલ્ફ ઇન્ટુ ડીપર એન્ડ ડીપર એન્ડ ડીપર ઇન્ટુ ધીસ ડિપ્રેશન. એટલે જલ્દી તો નંબર 1, there are many symptoms. હવે સમય મર્યાદામાં હું 5-6 કહું અને વી ગો હેડ. એક ઇઝ નો ઇન્ટરેસ્ટ ઇન એનીથિંગ. ડેલી ચોર્સમાં એને કાંઈ રસ ન પડે. અને એની સામે જે ડિપ્રેશનમાં નથી અને સંવેગવંતો છે, તમે એને જો જૈનમ જયતી શાસનમ તો ચીસો પાડશે. ભાઈ ગઈકાલે તો આપણે આ બોલ્યું તો હવે આ દરરોજનું છે આપણું. આ દાળ ભાતમાં એમ કે ઓ દાળ ભાત. કોઈ મીઠાઈ હોય તો આપણે કહે કે વાહ લાખન. દાળ ભાત તો ડેલી ચૈત્ય વંદન કરવાનું, એમાં પણ એને ઉત્સાહ આવે, એને એમાં મજા આવે. એને એ સ્તવન ગાવામાં એ જ ઉવસઘરમ પાસમ પાસમ બોલતા એને આમ આનંદ રોમાંચ ઉલસી આવે. તો એ તો બહુ દૂર છે શોકનો નાશ. કારણ કે ભગવાનની ભક્તિ કરવાથી શોક મોહનીય કર્મનો નાશ થાય છે. શોક અને ગુરુની આસાધના કરવાથી ભવો સુધી ડિપ્રેશન રહે છે. ભવો, હું એક ભવ નથી કહેતો, ભવો. કારણ કે એટલી મોટી સ્થિતિ કે એવું કોઈ ભવ ન હોય. ભવ પૂરો થઈ જાય, બીજો ભવ એમાં પણ ડિપ્રેસ, ત્રીજો ભવ એમાં પણ ડિપ્રેશન. એટલે કે છે કે પ્રભુની ભક્તિ કરવાથી જે 4 ચીજ જાય એમાંનું એક છે જન્મ, મૃત્યુ, રોગ અને શોક. તો શોક જાય અને ચિત્ત પ્રસન્ન અને પવિત્ર જ રહે. પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ રહે. નિષ્ફળતાથી નહીં, નિરાશાથી ડિપ્રેશન છે, એ વાત સમજજો. સો નંબર 1 ઇઝ ધેટ. સેકન્ડ ઇઝ લોસ ઓફ વેટ. પણ એ તો ઘણા કારણે હોય. ડાયાબિટીસ થયું હોય તો એક જ ફાયદો છે શુગર ડાયાબિટીસનો, લોસ ઓફ. બીજા એટલા બધા ગેરફાયદા છે, એટલે ડોન્ટ વિશ ફોર ઇટ. પણ લોસ ઓફ વેટ થયા કરે બિકોઝ યોર નેગેટિવ થિંકિંગ સક્સ
રિલીઝ ધી એનર્જી. તમે અને ભારે શરીર હોય ને તો બી યુ ફીલ વેરી વીક. યુ ફીલ વેરી વીક. ખાલી પેલા પતલા શુક્લકડી હોય એ વીક ફીલ કરે એમ નહીં, બિકોઝ તમારી જે વાઇટલ એનર્જી છે બધી ખલાસ થતી જાય. હવે તમે જે 1 કલાકમાં કામ કરી શકતા હતા, 4 કલાકે બી જે તમારી સેવા થતી નથી ને, એ બિકોઝ ઓફ નેગેટિવ થિંકિંગ. ધ મોમેન્ટ તમે ચિત્ત પ્રસન્ન તમારું રહેશે ને, તમે એ જ કામ 15 મિનિટમાં, આ વાત સાચી છે કે નહીં? તો તમે કામ વધારે કરવા માટે કરતાં તમારું સવારના સબકોન્શિયસ પ્રોગ્રામ જે હું કાલે વાત કરીશ, એ પ્રોગ્રામિંગ કરીને પહેલાં ચિત્તને પ્રસન્ન કેમ નહીં બનાવી દો? પહેલે તમારી પેન્સિલનું શાપન કેમ ન કરી દો? પછી ફટફટ ફટફટ લખાય, આ વારંવાર બુટ્ટી પડી જાય ને ઝાંખા ઝાંખા થતા જાય અક્ષર, એવું કેમ કરો છો? જે મુખ્ય ચીજ છે મન, બુદ્ધિ, આના ઉપર કેમ વર્ક કરતા નથી? કેમ આખો દિવસ ટાઈમ ટેબલ નવા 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 બનાવ્યા કરો છો, પણ સમજતા નથી કે પ્રોબ્લેમ બુદ્ધિમાં છે. ટાઈમ નો પ્રોબ્લેમ. તમારા કરતાં 1000 ગણું કામ કોકે 24 કલાકમાં જ કર્યું છે, પણ એનું મન, એનું બ્રહ્મચર્યનું તેજ, એની સાધનાનું બલ, એના કારણે એની મેન્ટલ હેલ્થ વોઝ ફેન્ટેસ્ટિક. ફિઝિકલ હેલ્થ કોઈ ખરાબ બી રહેતી હોય, કારણ કે અશાતાવેદનીય કર્મ અઘાતી કર્મ છે ને, એટલે એવી રીતે પેલું શોક મુનિ એ તો ઘાતી કર્મ છે. આર યુ અન્ડરસ્ટેન્ડ? થર્ડ, very irregular in your food habits, sleeping habits, spending habits. Irregular. Rather, I can say extremes. Sometimes excessive sleep. Excessive. And sometimes no sleep till 4 o'clock in the morning. પલંગમાં ચાલ્યા ગયા 11 વાગ્યા, આલોટ્યા જ કરે. એવો કોઈ પ્રસંગ બી બહુ ગંભીર કોઈ પ્રસંગ બી ન બન્યો હોય, નાનું નાનું તો બનતું જ હોય, જોયા કરો તો બન્યા જ કરે છે. એક્સેસિવ સ્લીપ ઓર લોસ ઓફ સ્લીપ, એક્સેસિવ ફૂડ, અને સમટાઈમ્સ ભૂખ જ નથી. સાંજના કે ભૂખ નથી, સવારના કે તબિયત ફાઇન હોય, તબિયતમાં કોઈ પ્રોબ્લેમ ન હોય, એન્ડ સડનલી યોર થિંકિંગના કારણે તમારા બધા શરીરના એ બગડી ગયો હોય. એ સ્પેન્ડિંગ, કોઈ વાર હજારો રૂપિયાનું શોપિંગ કરી આવે, અને કોઈ વાર 25 રૂપિયા કેમ ખરીદે એની કચકચ કરીને 2 કલાક બગાડે. સડનલી યુ બીકમ સ્પેન્ડથ્રિફ્ટ, સડનલી યુ ડોન્ટ વોન્ટ ટુ સ્પેન્ડ એનીથિંગ. 1 રૂપિયો બી કેમ નહીં એમ. અને કંઈક વાર કોઈ ગેજેટ લેવા જાય, 3-4 આપી દો ને, 3-4 આપી દો, એમ કે કોઈને જોઈતું હશે તો આપશો, એવી રીતે. આ વિચ શોઝ કે યોર માઇન્ડ, તારી બુદ્ધિ કોઈ ફિલોસોફીના આધારે જીવન જીવતી નથી. એને જે પ્રકારનો મૂડનો એટેક થાય ને એ પ્રમાણે થાય, અને હેવી ફ્લક્ચ્યુએશન્સ આવે છે. જે રેગ્યુલરલી બહુ ખાતો હોય ને એ ડિપ્રેસ નથી. હેપી. જે રેગ્યુલરલી બહુ સૂતો હોય ને એ ડિપ્રેશનમાં નથી, એની કોઈ તબિયત વીક હશે. કોઈ રેગ્યુલર હોય ઓછી ઊંઘ, તો એમ ન કહેવાય કે અરે તમને બહુ સ્ટ્રેસ છે, 4 જ કલાકની ઊંઘ લો છો, બહુ સ્ટ્રેસ છે. નહીં, રેગ્યુલરલી 4 છે. મૌન હોય તો બી 4 કલાક, અને 4 પ્રવચન કર્યા હોય તો બી 4 કલાક, તો વાંધો નહીં. એટલે ઓછું કે વધારે પણ રેગ્યુલર હોય. પણ આમાં 12 વાગ્યાને તને ભૂખ જ ના લાગે, 2:30 વાગે ને તને ભૂખ લાગે, ભોજનશાળા બનાવીએ કે હોટેલ જ ખોલી દઈએ અહીંયા? એના કરતાં બેન તું તારું ડિપ્રેશન ક્યોર કરી દે, કે ટાઈમે ટાઈમે તને ભૂખ પણ લાગી જાય. વાલોડનું શાક હોય તો બી ભૂખ લાગી હોય તો ખાઈ દો ને તમે. એટલું બધું ડિસિપ્લિન. પણ ડિસિપ્લિન લાઈફસ્ટાઈલ માટે યુ નીડ હાઈ થિંકિંગ, પોઝિટિવ થિંકિંગ. ડિસિપ્લિન લાઈફસ્ટાઈલ ઇઝ નોટ મેટર ઓફ પેપર એન્ડ પેન. અને નક્કી કરો કે હવે દરરોજ 5 વાગે ઉઠવું છે, 5 થી 6 આ કરવું, 6 થી 7 યોગા કરવું, 7 થી 8, એમ નથી. 2 દિવસ ટકતું નથી તમારું ટાઈમ ટેબલ. મન જ બહુ વીક છે, કારણ કે મન દ્વારા જે તે વિચારોનો પ્રોસેસ કર્યો છે ને બહુ જ નેગેટિવ છે, બહુ નેગેટિવ. તો કે ભાઈ નિષ્ફળતા જ મળે તો અહીંયા તો કીધું એવું કોઈ હેતુ જ નથી નિરાશ થવાનું. નિરાશ અને નિષ્ફળતાને 2 સેપરેટ કરી દે પહેલા. નિષ્ફળ તું કરોડ વાર થઈ શકે, પણ નિરાશ તારે 1 વાર બી નહીં થવાનું. આ જ્ઞાનીની આજ્ઞા છે. જ્ઞાનીની નહીં, મારા ગુરુની આજ્ઞા છે.
નિષ્ફળતા અને નિરાશાને તે સાથે રાખ્યા ને તો કે આજે બી નિષ્ફળ, તો નિરાશ થવાનો કઈ હેતુ નથી. જો જ્ઞાનીની અંતરંગ સ્થિતિ આ વચનોમાં 599 ના પત્રમાં પ્રભુ લખે છે, શરણ અને નિશ્ચય કર્તવ્ય છે, અધીરજથી ખેદ કર્તવ્ય નથી. અધીરજ એટલે આ જલ્દી જલ્દી જે ગીવઅપ કરવાની આદત છે ને તારી, આઈ એમ નોટ ગુડ, આઈ એમ નોટ ગુડ, આઈ એમ નોટ ફિટ. વર્ષો પહેલા બોલતી હતી દે આર નોટ ગુડ, દે આર નોટ ગુડ, દે આર નોટ ગુડ. હવે કે આઈ એમ નોટ ગુડ, આઈ એમ, અરે તારું નોટ ગુડ જ ચાલવાનું તારું આખી જિંદગી. ડોન્ટ રિજેક્ટ યોર સેલ્ફ સો ફાસ્ટ. આ અધીરજ છે. તું ભગવાન બનવાનો છે, બહુ અલ્પ સમયમાં સિદ્ધ થવાનો છે. તે તારા ભવિષ્યનું અપમાન કર્યું છે. પ્રભુ કહે છે અધીરજથી ખેદ કર્તવ્ય નથી. અંબાલાલને કે ખેદ નહીં કરતા શૂરપણું ગ્રહીને જ્ઞાનીના માર્ગે ચાલતા મોક્ષ પાત્ર. હવે તો લાગે છે કે બીજા કામ આદિ દોષો જાય કે ન જાય, ખેદ તો જવો જ જોઈએ. હા, ખેદ કાઢીને જો કામ નહીં કાઢે ને તો તને હું ખેદમાં નાખીશ. તો કે ખેદ નીકળી ગયો, હવે કોઈ ગિલ્ટ વિના બધા વ્યભિચાર પાપાચાર બધા કરવું, કોઈ ગિલ્ટ નથી હવે મગજ. મારી સામે ના રહેતો, બસ આટલી સલાહ આપું છું. એવા ઊંડા ખેદમાં ઉતારી દઈશ ને કે બહાર જ નહીં નીકળી શકે તું. નહીં, નિરાશા ને એ સંવેગ, જો આ બધી એટલી થીન લાઈન છે કે ખેદ ન હોવું એટલે નપટાઈ ના આવી જોઈએ. પણ અધીરજથી ફાસ્ટ કન્ક્લુઝન્સ, નાની નાની ચીજમાં ફાસ્ટ કન્ક્લુઝન્સ, બીજા માટે, પોતા માટે, ક્ષેત્ર માટે, વસ્તુ માટે, વ્યક્તિ માટે, નો, that will bring that hopelessness. એટલે આટલું પચકાન તમે લો છો કે અમે નિષ્ફળતાની સફળતા નહીં કરીએ, એ તો પ્રયત્ન કરતા જ રહેશો, ઓકે, પણ નિષ્ફળતા અને નિરાશાને છૂટા રાખશો. જેને લેવા હોય હું બોલું છું, દાના વિગ્રમ પચકાન ત્રા ભોગણમ સસાગણમ મતરાગમ સસમે આવતાગણ બોસે. 3 દિવસ માટે, ખાલી 3 દિવસનો અનુભવ કરો, ટ્રાય કરો. હવે પ્રોબ્લેમ શું છે કે 3 દિવસમાં નિષ્ફળતા જ નહીં આવે કોઈ. કારણ કે આટલા તમે પોઝિટિવ હોય ને, તમે તો એમાં શું. એક્સટર્નલ સિમ્ટમ્સ ચાલે છે. હા, નો ઇન્ટરેસ્ટ ઇન એનીથિંગ. સેકન્ડ, વેટ લોસ. થર્ડ, ઇરેગ્યુલર એક્સ્ટ્રીમ. ફોર્થ, ચઢેલું કે ઉતરેલું મોઢું. જેવું છે એવું, કાં તો ચઢેલું હોય કાં તો ઉતરેલું હોય. આખો દિવસ આમ ભક્તિ સ્ટાર્ટ નથી અને રડવાનું ચાલુ હોય. કોઈ ભક્ત તરીકેની એક ઉપકાર વેદનથી રડતો હોય ને, ઇઝ અ સાયલન્ટ ક્રાઇંગ. સાયલન્ટ ક્રાઇંગ. હું તમને બંને બતાવી આપીશ એકવાર કે કયું રડવું જ્ઞાનીને માન્ય છે અને કયું રડવું જ્ઞાની કહે છે કે આ ક્યાંકનું દુઃખ અહીંયા કાઢેશ, બીજું કાંઈ નથી, બે અલગ છે. તો ચઢેલું મોઢું, આપણે આમ કોઈને જોઈને સીધી દયા આવે ને, એમ કોઈને આપણું મોઢું જોઈને દયા આવે એવું નહીં કરવું. તે ડિપ્રેશનમાંથી બહાર નીકળવાનો માર્ગ. કોઈને આપણું મુખ જોઈને ઈર્ષ્યા આવે તો તમે ડિપ્રેશનમાં નથી, અને એને કરુણા જાગે તો આપણે ડિપ્રેશનમાં છે. બસ આપણે જોઈને કે બેન કઈ પ્રોબ્લેમ છે, આમ કોઈની સાથે વાત નથી કરતા, આમ સ્માઇલ નથી કરતા, આમ દુઃખ લાગે, તમારે કંઈ પ્રોબ્લેમ છે, એમ જ્યારે કોઈ એનો મૈત્રી ભાવ બતાવે તો સમજી લેવાનું કે આ એક્સટર્નલ સિમ્ટમ છે. અને કાં તો કહી દેવાનું કે ના, મારું થોબડું જ આવું છે, કેવલ જ્ઞાન થશે તારે પણ આવું જ રહેશે. કાં તો એમ કહી દેવાનું, તો પાછો કોઈ પ્રોબ્લેમ નથી. કેટલાકના ફેસીસ જ એવા હોય કે એ આનંદમાં હોય તો બી આપણે એની જોઈને કરુણા જ જાગે. તો દેન ઇટ્સ નો પ્રોબ્લેમ. તો એ તો નામ કર્મના ખાતે જાય, મોહને. there are many other things. આ ઓબ્સેસિવ ચીજ બી તમે જોઈ છે, યુ હેવ નોટિસ્ડ કે કોઈ વ્યક્તિ આમ રિપીટ કરે, રીચેક કરે, પણ જે તમારા મેન્ટલ વીકનેસથી તમને થાય કે આ મેં મૂક્યું કે નહીં, આ મેં કર્યું કે નહીં, પણ આ જે ઘડી શંકા જાગે. મને રાજકોટમાં જ એક છોકરો આવ્યો હતો કે એની પત્ની કે જુવાન છે,
અને કે એને એ કે બ્રેકફાસ્ટ પછી બેઝિન પર હાથ ધોવા જાય 40 વાર ધોવે, 40 ટાઈમ્સ. પછી મેં એને બોલાવ્યો, મેં તો આ શું નાટક છે, બીજું કોઈ કામ ધંધો નથી કે ફોન? તો કે મને એમ જ લાગે કે હજી સાબુ રહી ગયો છે, હજી સાબુ રહી ગયો. ના સી, કોઈ સાબુ આટલો શુદ્ધ સાબુ હોઈ શકે આ કાલમાં? 40 ટાઈમ્સ કરો તો પણ જાય ને, ઇટ્સ નોટ પોસિબલ. ઘી પણ લખવું પડે અહીં શુદ્ધ ઘી મળે છે. મેં તો ઘી એમાં શુદ્ધ ઘી એટલે શું? પણ જ્યાં બહુ અશુદ્ધ ઘી મળતું હોય ત્યાં શુદ્ધ ઘી મળે છે એમ લાગે. હું એમ કહું કે અહીંયા શુદ્ધ ભક્તિ થાય છે. ભક્તિ તો 40 વાર છે. અને હજી બી હું આજ પાછો જાન્યુઆરીમાં જઈશ, મેં એને અમુક સાધન આપ્યું હતું, અમુક ટિપ્સ આપી હતી. 1 વર્ષમાં થોડો ફેર પડ્યો. પાછો ધીમે ધીમે એની જોબ છૂટી ગઈ. કારણ કે વિથ ધીસ ટેન્ડન્સી ઇટ ઇઝ નોટ ઓનલી ધ પ્રોબ્લેમ ઓફ યોર હેન્ડ્સ, ઇઝ ધ પ્રોબ્લેમ ઓફ યોર માઇન્ડ. ઇફ યુ ડોન્ટ ટ્રીટ, સાધન છૂટી ગયું, પણ મારા પ્રત્યે પેલું ઋણાનું બંધ કરવું એટલે સંબંધ હજી છે. અને ઇટ્સ નાવ, હવે તો સારી જોબ બી મળી ગઈ, બધું સારું થઈ રહ્યું છે. પણ યુ હેવ ટુ વર્ક ઓન ઇટ. જ્યારે એકવાર એવું બને કે ડિપ્રેશન બહુ અલ્પ માત્રામાં હોય તો હજી એના એક્સટર્નલ સિમ્ટમ્સ ના બી આવ્યા હોય, તો ઇન્ટરનલ સિમ્ટમ્સમાં ગેટિંગ અફેક્ટેડ બાય સ્મોલ થિંગ્સ. જે બેનને દિવસમાં 8 વખત આંખમાં આંસુ જતા હોય એને કાં તો આંખનો પ્રોબ્લેમ છે, કાં તો ડિપ્રેશન છે. ગેટિંગ અફેક્ટેડ બાય સ્મોલ થિંગ્સ. તો આ એનું અંતસ બહુ દુઃખી છે. હવે એ દુઃખ એક્સપ્રેસ કરવા માટે દુઃખના ખાલી કારણો ગોતે છે. કોઈ દુઃખ આપતું નથી, દુઃખના કારણ કે સ્મોલ આવા ફેઝિસ તો તમને આવ્યા હશે. એકદમ ટચ મી નોટ થઈ જઈએ આપણે, ખુદ આપણે જ આપણી જાતને ટચ ના કરીએ. વી નો કે અત્યારના એટલી વીક અવસ્થા છે. આમ સામાન્ય આજે કયો વાર મને ખબર નથી કે આજે કયો વાર. શાંતિ રાખ, એમાં કંઈ બહુ મોટું પાપ નથી. તને જો ખબર ના હોય તો કે આજે કયો વાર, એટલું કોઈ નાનકડું ડિસિઝન. આનું મિનિંગ આમ થાય કે આમ થાય. આઈ એમ ટોકિંગ ઓફ ધ મેન્ટલ સ્ટેટ, આઈ એમ નોટ ટોકિંગ ઓફ અ પર્સન. કે વેન ધ મેન્ટલ સ્ટેટ ઇઝ લો, everything becomes clouded. You start doubting and rejecting yourself. અને જ્યારે ઉત્સાહમાં હોય ત્યારે તમને રિસ્ક લેવા છે, ત્યારે તમને રિચેક બી નથી કરવું કે આમ છે, રોંગ હશે તો પછી મિચ્છામ દુક્કડમ કહી દઈશું. અને આમાં તમને રાઈટ ખબર હોય તો બી આમ બરાબર સમજો છો, બરાબર સમજો છો. પણ 100 મૂર્ખાઓના મત આવશે એટલે રાઈટ નહીં થાય. યુ વિલ હેવ ટુ ટેક ધ રિસ્ક. 100 મૂર્ખા બી હા પાડશે તો બી એ રોંગ હશે તો રોંગ જ હશે. પણ સમવેર યુ ગેટ અફેક્ટેડ બાય સ્મોલ થિંગ્સ. નાના ડિસિઝન્સ બી તમે જાતે ના લઈ શકો. તમારું અંતસ બહુ દુઃખી છે. નાના ડિસિઝન્સ માટે બી તમને પેલું રેફરન્ડમ કરવું પડે. રેફરન્ડમ, યુ અન્ડરસ્ટેન્ડ? હા, 5-25 ને ભેગા કરીને તમને શું લાગે છે? આમ હું સમજો છું તે બરાબર, તમને શું લાગે? તમને શું? હવે તમારે કોઈ પૂછે ને કે ભાઈ તમે ડિપ્રેશનમાં? ના હું કઈ ડિપ્રેશનમાં, તમારે ના કહેવું હોય તો ના કહેતા. હા, કાં તો એને કબૂલ કરાવો કે તું ડિપ્રેશનમાં છે, નહીં તો કે તું જાતે જ લે ડિસિઝન. એમાં કાંઈ નહીં, 1-2 વખત આપણે પડીએ ને પછી વધારે સારી રીતે ચાલીએ. તો એક તો છે અફેક્ટેડ બાય સ્મોલ થિંગ્સ. બીજું છે નો હોપ ઇન એનીથિંગ. ક્યાંય બી મારું સારું નહીં થાય. સાધના ક્ષેત્રે નહીં થાય, પેલા ક્ષેત્રે નહીં થાય. નો વેર હોપ ઇઝ લોસ્ટ. નોટ ઇન વન થિંગ, હોપ માત્ર જ લોસ્ટ. એટલે બધી ચીજમાં હવે એને નેગેટિવ આવશે. ક્યારેક આવા વિચાર ઇઝ નોટ ડિપ્રેશન, પણ આવું જ ચાલ્યા કરે તો સમજવું કે તારું અંતસ આનંદમાં નથી. અને આનંદમાં નથી જેની મોક્ષની યાત્રા જોયસ નથી. And when I say joyous, I am saying with all your shortcomings, weaknesses and failures. And I am using the word joyous. Because this plus joyous is equal to sadhak. સિદ્ધ ભગવાન જોયસ રહે એમાં શું મોટી વાત છે? જ્યાં દોષ નથી, વિકાર નથી, દેહ નથી, કર્મ નથી ને આનંદમાં જ રહે તો એમાં શું મોટી વાત છે? પણ આ બધું હોવા છતાં કે કેવી રીતે આનંદમાં રહેવાય? કારણ કે ભગવાન છે ને તારી પાસે, ભગવાનની ભક્તિ છે ને તારી પાસે. એટલા માત્રથી તું તારા સંવેગને જગાડી શકે. પ્રભુ હું જેવો તેવો પણ હું
તારો. અને એવી હોપ દેખાડવાની ને કે સામેવાલાને લેબલ લગાડવાનું હોય ને કે આ તો ગોન કેસ છે, એ પણ એનું લેબલ ફાડી નાખે. આનો ઉત્સાહ જોઈને આને કેવી રીતે દૂર કરાય? આનો ઉત્સાહ તો ધ મોમેન્ટ યુ આર વિથ પોઝિટિવ થિંકિંગ એન્ડ ઓલ, તમને બધી જ નેગેટિવ ચીજમાંથી પણ પોઝિટિવ જ લેશે. અને તો હવે મારું છે ને કોન્ફિડન્સ તૂટી ગયો, હવે મારું છે ને કોન્ફિડન્સ નહીં, અહંકાર બહુ ભારે છે. બહુ અહંકાર ભારે છે. એટલે અહંકાર જે તૂટ્યો ને એટલે આટલું લાંબુ લો કોન્ફિડન્સનું તારું ફેસ ચાલે છે. જો અહંકાર ઓછો હોત ને તો નિષ્ફળતા એક્સેપ્ટ કરી, એમાંથી લર્ન કરી અને નેક્સ્ટ મિનિટ યુ આર બેક ઇન ટુ ફૂલ ઉત્સાહ. આ લાંબો ફેસ ચાલ્યો એ નિષ્ફળતાનો નથી, અહંકારનો છે. એટલે ધેટ્સ વોટ આઈ વોન્ટ ટુ ટેલ, કે તમે જેને નિષ્ફળતાને એ એકચ્યુઅલી અહંકાર જેનો મોટો હોય તેના બધા જ ઇસ્યુઝ લાંબા ચાલે. અને અહંકાર મંદ હોય તો નિષ્ફળતા તો મળે તો પણ લાંબુ ન ચાલે ને ઇટ નેવર ટર્મિનેટ્સ ઇન્ટુ નિરાશા. બીજું એક ઇન્ટરનલ જો તમને એવું ખ્યાલ આવતો હોય કે યુ આર ઓલવેઝ કમ્પેરિંગ યોર સેલ્ફ વિથ અધર્સ, વિચ ઇઝ વેરી નોર્મલ ફોર લેડીઝ, વેરી નોર્મલ. બટ એમાં ફાઇનલ કન્ક્લુઝનમાં યુ આર ઇન્ફિરિયર એમ જ આવ્યા કરતું હોય અને લાંબા ટાઈમ સુધી, તો સમજવાનું કે યુ આર ઇન ડિપ્રેશન. કમ્પેરિઝન એ તો અજ્ઞાનીનો સ્વભાવ છે, હું એને ડિપ્રેશનમાં નથી મૂકતો. કમ્પેર તો થવાનું, પણ કમ્પેરિઝનના કન્ક્લુઝનમાં જાણે આઈ એમ ઇન્ફિરિયર, દેખાવમાં ઇન્ફિરિયર, બુદ્ધિમાં ઇન્ફિરિયર, સાધનામાં ઇન્ફિરિયર. આના ઇફ યુ કાન્ટ સી એનીથિંગ ગુડ ઇન યુ, એનીથિંગ આઈ એમ સીંગ, હું દોષને ગુડ જો એમ નથી કહેતો, દોષ જ છે, પણ તો પણ તારું ભાગ્ય છે ને કે તને સત્પુરુષનું શરણ છે, તો દેટ વન ગુડ થિંગ ઇઝ ધેર. વાય યુ કાન્ટ સી દેટ? તારી પાસે સદગુરુની આજ્ઞા છે ને. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? That good also you cannot see. Inferior, so you are in a state of depression. Either you feel the whole world has rejected you, nobody likes you, rejected, or you have rejected yourself, which is called guilt. You rejecting yourself, you hurting. અરે પેલી હિંસા તો બહુ ઘટી ગઈ. તમે સાધનાનો માર્ગ લીધો ને એટલે પેલી હિંસા તો ઘણી ઘટી ગઈ. કઈ પરની. પણ હવે સાધનાના નામે તમે તમારી હિંસા કર્યા જ કરો છો. ખોટો છું ને, ખરાબ છું ને, ખોટું. આ ક્ષેત્રમાં મેં ભૂલ કરી છે, 100% એનો સ્વીકાર. અને આ એનો ઉપાય છે, એ ઉપાયમાં 100% ઉત્સાહ. સાધક, ઉત્તમ સાધક થવું હોય. પણ યુ રિજેક્ટિંગ યોર સેલ્ફ ઇઝ વર્સ્ટ. વર્ષો સુધી યુ રિજેક્ટેડ અધર પીપલ, કે અધર પીપલ આર રિજેક્ટિંગ યુ, એવું તમે બ્લેમ લગાવતા. પણ હવે આસ્ક યોર સેલ્ફ હાઉ મચ યુ હેવ એક્સેપ્ટેડ, લવડ એન્ડ ટ્રસ્ટેડ યોર સેલ્ફ. હાઉ મચ યુ હેવ રિજેક્ટેડ યોર. કોન્સ્ટન્ટ રિજેક્શન ઓફ યોર સેલ્ફ વિલ લીડ યુ ઇન ટુ હાઈ લેવલ ઓફ ડિપ્રેશન. દોષો હું પણ જોઉં છું. દોષો જોવાને આલોચના કરવાની તો એક સાધનાનો એક અંગ છે. પણ દેટ ડઝ નોટ મીન તરત જ સામે 24 ભગવાનની સ્તુતિ છે, ગુરુ વંદન છે, આ બધાથી મારો ઉપાય નીકળશે જ. કારણ કે મારા માથે જે છે ને એ શુદ્ધ બલવાન પુરુષ છે. હું નિર્બલ જ છું. પણ મારા એવો ઉત્સાહ જો ના હોય, ખાલી પ્રતિક્રમણ નથી, ખાલી આલોચના પાઠ નથી સાધનામાં, ખાલી ક્ષમાપનાનો પાઠ નથી, એના એન્ડમાં અહો અહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર, આ પામર પર પ્રભુ કર્યો. હા, તો કયો ઉપકાર? તું તો હમણાં નેગેટિવ છો, તને તો લાગે તે અપકાર જ અપકાર. કયો ઉપકાર? તો ઉપકારને પાત્ર બન્યો એ કઈ ઉત્તમ ચીજ નથી? કરોડો જીવો સત્પુરુષના શરણ વિના છે, સત્પુરુષના કરુણાના પાત્ર બન્યા છે, પણ કૃપાના પાત્ર નથી બન્યા. કરુણાના તો છે ને, સર્વ જીવ માટે કરુણા છે, કૃપાના પાત્ર ક્યાં છે? તો આ થયું તો શું? સી ટ્રાય વિચાર ચક્ષુથી બધું. ચર્મચક્ષુ એટલે 5 સેન્સીસ, ઓફકોર્સ 5 સેન્સીસથી બધી ચીજના નિર્ણય નહીં કરો. વિચાર ચક્ષુથી. એક બેન ગઈકાલે આવ્યા હતા, કે એનું દુઃખ કંઈ જોયું હોય, એ બેનને પછી મેં બોલાવ્યા ગપ્પામાં, કોઈ બહાનું કાઢીને બોલાવ્યા.
મેં કીધું કંઈ આલતું ફાલતું કંઈ વાતો કરું, અને આ લોકોને કીધું ખાલી આનું મોડું જોજો તમે, આ બેન સુરતથી આવ્યા હતા. એન્ડ શી વોઝ સો સ્વસ્થ. મેં કીધું એની વાત હું પછી કહીશ, હમણાં નહીં કહું, તમે ખાલી જસ્ટ સી અ ફેસ. આઈ થિંક એવરીવન સિટિંગ મસ્ટ હેવ થોટ કે આપના કરતાં તો એ વધારે સુખી અને ઉત્સાહમાં તો છે. અને પછી એના દુઃખો મેં ગાયા. હસબન્ડ ડાઈડ ઇન ફ્રન્ટ ઓફ હર ઇન અ કાર એક્સિડન્ટ, ફ્રન્ટ ઓફ હર. 2 છોકરા હતા. એક છોકરા ઉપર કોઈ પ્રાણીએ એવું કંઈ હુમલો કર્યો કે કમ્પ્યુટર પર કંઈ કામ કરતું હતું, કંઈ પ્રાણીએ હુમલો કર્યો, સ્પાઇન બ્રોક. આટલું જ ફેસ ચાલે છે, બાકી હોલ બોડી ટોટલ ઇમોબાઇલ. એન્ડ ડોક્ટર્સ હેવ સેડ નો, નથી, ઓનલી મિરેકલ કંઈક થાય તો, બાકી હી વિલ નોટ રિકવર. પણ આ બરાબર ચાલે, જોઈ શકે, બોલી શકે, વિચારી શકે, પણ બીજું કશું જ હલતું નથી. આટલા હજી તો ઘણા દુઃખો. સી હસબન્ડ ના હોય, પેલું ના હોય, કેટલું. પણ સત્સંગના કારણે મેં કીધું મારે તમારી વિડીયો લઈને બતાવી છે. સો સ્ટ્રોંગ ફ્રોમ સુરત. સમટાઈમ્સ શી કમ્સ ફોર ઉદ્ઘોષિસ, આવે અને પછી ઉદ્ઘોષ પછી તરત ચાલ્યા જાય એ લોકો. કેટલો બધો ઉત્સાહ. શી સેડ, મેં કીધું તમારી તાકાત શું છે? આ નહીં, પેલું નહીં, આ નહીં, કાયમ પેલું કાયમ પાછો નહીં આવે, એમ કે ડૉક્ટરોનું કેવું છે કે કાયમ ન થાય, આ ઊભો નહીં થાય. વોટ? તો કે હું છે ને ભગવાનની બહુ લાડકી છું, અને ભગવાનના જે લાડકા હોય ને એને જલ્દી જલ્દી ભગવાન કર્મ ખપાવીને મોક્ષે પહોંચાડે. સો ડોન્ટ લાય. કોઈ પણ દુઃખ, કોઈ પણ નિષ્ફળતાનો સંબંધ નિરાશા સાથે નથી. તમારા મેન્ટલ વીકનેસ છે. 1000 નહીં, કરોડ નિષ્ફળતા પણ તમારી ભક્તિની ખામી હોય તો તમને નિરાશ થશો. બાકી નિષ્ફળતા અને નિરાશા સાથે કોઈ સંબંધ જ નથી. સફળતામાં મેં ડિપ્રેસ લોકો જોયા છે, અને નિષ્ફળતામાં પણ સંવેગવંત મેં જોયા છે.